લગાડું. સાચું બોલો મારા માતજી, ચિંતા તનક ન કરીએ. એક મને આરાધીએ, ધ્યાન પ્રભુજીનું ધરીએ. હારે આવ્યા રૂડા રામજી, દુઃખ લેવા તમારું. મુને મોકલ્યો સુધ લેવાને, કહ્યું માનું ને મારું. રામ લક્ષ્મણ બેઉ બંધવા, સમાચાર છે સારા. પતિતના દુઃખ સાવરી, આવે આંસુ ની ધારા. હારે આવ્યા રૂડા રામજી, સુનજો મોરી માયા. સનાર હશે તે થઈ રહેશે, ગુણ તુલસી ગાયા. હસીને બોલ્યા હનુમાનજી, માતા આજ્ઞા માંગુ. ધન્ય ધન્ય પદ્મનાભને, જંગલના ચોરસિયા. આગળ પાછળ ઝાડ ઝૂડને, વચમાં પોતે વસિયા. વાડીએ જઈએ રે વૈષ્ણવ, વાડીએ જઈએ. પદ્મનાભના દર્શન કરતા સુખિયા રે થઈએ. વાડી તો વૈકુંઠ સરીકે, દર્શન દુખડા રે હરિયે. અદ્યારુને દર્શન દીધું એ, જસુદાના જઈએ. ગોકુલથી વાલો પાટણ પ્રગટ્યા, પદ્મનાભ કહીએ. અદ્યારુએ પ્રગટ ગુણ ગાયો, 28 લઈએ. વાડીમાં કબીર બિરાજે ને, સદગુરુ જીવન કહીએ. ગુરુ ગોવિંદના દર્શન કરતા 84 કરીએ. પતમ ઉદાહરણ સંકટ નિવારણ, ભક્ત વત્સલ કહીએ. મોહનના સ્વામીને ભજો રાખો, 28 હૈયે. વાડીએ જઈએ રે વૈષ્ણવ, વાડીએ જઈએ. ઘડી ઉપર ઘડિયાળા વાગે, ઉંમર ઓછી થાય રે. આ અવસર છે હરિ ભજવાનો, કહો ને કેમ સુઈ રહીએ રે. નાના તકી મોગેર કીધા, માતા મંગલ જાય રે. સારે અવસર કોઈ નવ દેખ્યો, ઓચિંતો વળી આવે રે. સંસાર સગળો કાળે કાઢો, આકર મસ્તક ચીતો રે. જમદૂત તો જોતા રહેશે, હરિને નામે છૂટો રે. હરિને ભજીએ ભવજલ તરીએ, નર હરિને નમીએ રે. લાડ કરતો લક્ષ્મી વર્ણા, રામ રે તેમ રમીએ રે. હરિને ભજીએ બીજું તજીએ, રાયા મોટી થાય રે. પેકત પેકત ડૂબકા મારે, દુનિયા બુરી માહી રે. કોઈએ કાયા બારી જાની, કોઈએ કાયા જાતી રે. પવન મળતો પવન જાશે, માટી મળતી માટી રે. આ અવસર છે હરિ ભજવાનો, જોજો મન વિચારી રે. જે જન હરિનો સુમરન ભૂલ્યો, જીતી બાજી આવ્યો રે. નરસૈયાના સ્વામી સમર્યો, વેદ પુરાણે સાચો રે. જમના સિર પર પગલું દઈને, વેગે વૈકુંઠ જાશો રે. ઘડી ઉપર ઘડિયાળા વાગે, ઉંમર ઓછી થાય રે. આજ રે સામયે મારે, અંતર કીધા રે. રાધાબાઈ નો હાર લઈને, રુક્મણીને આપ્યો રે. અજાનથી તો જાવન
मुखड़ू ज्योति रे प्राण तजु पुरुषोत्तम आगे आपो हमारा मोती रे सरिये साध पड़ाऊ गर गर हिंदू ज्योति रे रुक्मणी ने कोटे में तोड़ क्या मारा मोती रे हमारा मोती कागरियारा તમારા મોતી ગોલ રે ચાલો ને પેલા ચોકસની હાટે તેના કરાવીએ તોલ રે દાદાબાઈને રીસ ચડી છે સૌમરી મનાવે કૃષ્ણજીને એટલું જ કહીજો મારે મંદિર ન આવે રે પેટી ભરી પટોળા લાગ્યા બે કોટીડા મોતી રે અરે દીવાને અજવાળે બાયો મર કલ્યાણ પુરવતી રે નરસૈયાના સ્વામીજી મારે મંદિરે આવ્યા રે રાધાબાઈને મનાવાને નવલા મોતી લાવ્યા રે આજ રે સામયે મારે अंतर की डारे अरे आज रे सामये मारे अमसु अंतर की डारे सद करे जसुदा मावड़ी सूता जागो दया सेना जागो मारा नाथ जी तमने अवली सियाल जमुना शब्द को किला करी रया थयो प्रातः का महिरा महियारी घूमी रया छोरू करे रे कलोल जमुना ना तिररियाम जसोदा जगावे महावने सूता जागो नीता सूरज उगने पंथी स्वर करे पाट्यो पो प्रभात जमुना न तिररियाम आरस मणिने कृष्ण उठिया व्या रंग महो दातन आलो जसुदा मावणी मारे ताय चेवार जमुना न तिररियाम सोना जारी जमुना जल भरी आवे दातन सा दातन आलू दीना नातने मुखलू आलू माल जमुना ना तिररियाम दातन करीने कृष्ण उठिया दूध आलो जसुदा मार कर में दोनी ने खबे दामनो जसुदा दोवाने जाय जमुना ना तिररियाम वाचड़ा वाले गोवालियो जसुदा दुहे चे गाय सोना दा टकड़ा दूधे भर्या मोही साकर सार जमुना ना तिररियाम दुधरा पाहु दीना नातने हरिड़ा ताड़ा ता रोटली आलू हरिना हाथ मोही माखन सार जमुना ना तिररियाम सोना रूपा के विकास की चौआ चंदन सा ज्योति गुथाऊ दीना नाथनी वेन मोटेरी थाय जमुना ना तिररियाम पूरी तरु महेशुरनी सिरो सुगंधिदास अथाना मंगाऊ विध विधना भोजन करो भगवान जमुना ना तिररियाम तत्नाता तैयार छे दही दूध माखन सा कपूरे उतारू हरनी आरती आरती उतारे ब्रिजनार जमुना ना तिररियाम भोजन करो कृष्ण उठिया आचमन आलो मोरी मार
સોના જાય જમના જલ ભરી આચમન લ્યો ને દયાળ જમુના તીર ભોજન કરીને કૃષ્ણ ઉઠ્યા મુખવાસ આપુનંદ જીતા લવિંગ સોપારીને એલચી પાન બીરા બેચાર જમુના તીર માલન આવી મધુવનથી લાવી ચોસર ફૂલ ભરાવું અંબોરે મોહી ગોકુલની બ્રિજનાર જમુના તીર તને મેલું તારો ચાબકો ડગલો પહેરો નાના ગજવે ગાલું બદામ પીસતા શેરી ઝાડ મજા જમુના તીર ચરણે પેલું તારી પાવડી મોજા પહેરો મારા હાથમાં આલુ લાલ લાકડી આયો છોરો દીનાનાથ જમુના તીર જસોદાએ મહિરાવલોવિયા વાસી ઓધારી બલભદ્ર વાછડા બાંધશે ગાયો છોડો મહારાજ જમુના તીર ગાયો ચાલવા હું તો નહીં જાઉં જસોદામાં નાના જલ છે બિહામના સુદા માતા જમુના તીર કદમ ચડીને જંપલાવ્યા પેટા સાત પાટા કૃષ્ણ કાલી નાગનાથીઓ ત્યારે કોણ હતું પાસ જમુના તીર ગાયો ચાલવા હું તો નહીં જાઉં જસોદામાં કાલિંદી બિહામના મુકલો બલભદ્ર ભ્રાત જમુના તીર કરતી ગોવર્ધન કર ગયો ત્યારે કોણ હતું સાથ કતલિયા ગરી ઉપર રાખ્યો ત્યારે કોણ હતું પાસ જમુના તીર કાલિંદી માં જંપલાવ્યા નાથ્યો કાલી નાગનાથને જમે સંચર્યા તમને શું કરે સાપ જમુના તીર ગોકુળ રાખ્યું રે લંતુ તારે કોણ હતું સાથ બ્રહ્મા વાછરડા હરી ગયા ત્યારે કોણ હતું સાથ જમુના તીર નવા નિપજાવ્યા તેતલા કોઈએ ન જાની વાત બ્રહ્મા આવીને ચરણે નમ્યા વછડા આવ્યા દીનાનાથ જમુના તીર જમુના ને તીરે જઈ ઉભા મુખ મુરલી નીચે વનમાં વગાડ્યું વાસળી ગોપી સૌ કીધો ઘેર જમુના તીર ગાયો ચારીને કૃષ્ણ આવ્યા જસોદાજી આનંદજીને આપો વધામણી આવ્યા હલધર ભ્રાત જમુના તીર ગોકુલે લાજે કોઈ સાબરે ગાય નરને ભવસાગર ફેરો તરે ગાય માધવ દાસ જમુના તીર ગાય માધવ દાસ જમુના તીર જીવનજી મહારાજ માગુ શરણું તમારું રામ શરણું તમારું માર જીવનજી મહારાજ માગુ શરણું તમારું
कृष्णदास ने भक्ति आपी सर्वे भक्तों निकस्ती कापी गुजार न उतार की दुखी समझाने सरने ली गुरु संगाते यात्रा विसे मारने उगाड़ियो कृष्ण के सामने निमित्त दीने काटू सूरत ताया पद्मनाभनानी जी दादा सुखदेव जी गोपाल आजीवन जिए कृपा करीने उगाया सरोबार राम कबीर नी डर नौका माँ जीवन जीवे सारे कृपा करीने कबीर कृपालो सागर उतारे जीवन जीना बाल गोपालो राम कबीर उचारो बहुसागर थी तरवानो असुंदरी के बहुआरो अनन्य भक्ति नाम निष्ठाने सत्संगति ने दारो अविश्वास ने दुष्ट भोजन सलिल संग ने तारो अर्जितन कहने भजन करो तो नाम परे तत्कारा मुझ पापी ने सरने लीधाई दीन दयाला सगल जीवन छोड़ जना जीवन कृष्ण जीवन राम सगल जीवन छोड़ जना जीवन कबीर जीवन राम हर मामा पर कृपा करीने कानम पालो गाया जीवन जी महाराज मागु शरणु तमारो शरणु तमारु रामा शरणु तमारु जीवन जी महाराज मागु शरणु तमारु जीवन श्याम ने द्वारिका दास राघव वसंत ने नरसिंह दास भगवान रघुनाथ श्री जगन्नाथ जगदीश चंद्र ते सुते अधुनाथ जगदीश चंद्र तने प्रेम जीवन दास प्रेम जीवन दाता अपूर्व दास जीवन जिलो परिवार गुरु परंपरा नो विस्तार गुरु परंपरा जय जनकार ते जन जीवन पावन ताय गुरु परंपरा जय नित्य गाय इष्ट कृपा ते जन पर ताय सुमरन जन करे प्रेम भक्ति की तेजन करे जीवन जी महाराज मानु तमारु शरणु तमारु राम शरणु तमारु मर जीवन जी महाराज मानु शरणु तमारु स्वामी कृपा करो अति ज्ञानी स्वामी रे मारा स्वामी कृपा करो अति ज्ञानी बाजो अनेको विचार चल भक्ति देता है जे छे मुक्ति भंडार पाए लगी करू विनंती स्वामी कृपा करो अति ज्ञानी स्वामी रे मारा स्वामी कृपा करो अति ज्ञानी बाजो अनेको विचार अचल भक्ति देता है जे छे मुक्ति भंडार पाए लगी करू विनंती आनंद आरती हरक अपार हरिजन आए मेरे प्राण आधार अशांत दर्शन तन ताप निवारो जन्म मरण भव सागर तारो साक पाक मलि भोजन पावो संत संगत मलि हरि गुण गाओ घर घर मंगल होत बधाई जन जीवन ताबल बल जाए आनंद आरती हरक अपार हरिजन आए मेरे प्राण आधारा हरिजन आए मेरे प्राण आधारा
चौदिस बांधो जीवना, देव रघुपति की आन, बाट घाट रक्षा करो, छोरा उचारे कान, सियावर रामचंद्र की जय, रावण कृष्ण चंद्र की जय। सदगुरु श्री जीवन जी महाराज ने राम कवि, स्वामी परिवार ने राम कवि, हेत कृपा ने राम कवि, भरत मां संध्या ना राम कवि, सब संतन ने प्रभात ना राम कवि। राम कवि संतो આજ રે સાંભળીએ મારે હમસુ અંતર કીધા રે, તેની અંદર કહે છે દીવાને અજવારે બાઈ હું મરકલે હાર પુરવતી રહી. કયા દીવાના અજવાળા? આ ભક્તિ રૂપી દીવાના. સવાર સવારમાં આપણે આ ભક્તિ રૂપી દીવો લગાડીએ છીએ અને એ ભક્તિ રૂપી દીવાથી આપણે આપણું ગૌસાગર પાર ઉતારવાની પ્રક્રિયા તેના મોતીઓ પુરવતા જઈએ છીએ. આવો ધ્રુવભાઈ, આજે રવિવાર છે, પ્રતિસાદ અને સાથે સાથે ભજન છે, તો સર્વે સંતો બી હાજર થઈ ગયા છે. તો આવો ધ્રુવભાઈ, આપણે શરૂઆત કરીએ. રામ કબીર. સદગુરુ શ્રી જીવનજી મહારાજ ને રામ કબીર, નામદેવ કબીર ને રામ કબીર, હેત કૃપા ને રામ કબીર, સર્વે સંતો ભક્તો ને રામ કબીર, પુણ્યાત્મા સ્વામી પરિવાર ને રામ કબીર. સંતો, આપણા સદગુરુ એક જ બતાવીને ગયા છે કે અંતરથી રામ નામ લઈએ. એ ત્યારે જ થાય જ્યારે સદગુરુએ આપેલું નામ આત્મસાત કરીએ. આપણા સદગુરુ જીવનજી મહારાજે બતાવેલ સંત શિરોમણી કબીરજી અને એમને આપેલું નામ રામ કબીર, અને એને આપણે સાચા સંતના સંગથી પરમધામનો રસ્તો પામી શકીએ એ બતાવેલું છે. અને એ સૃષ્ટિ છે સંતોની સૃષ્ટિ. તો આવો સંતો, આપણે સત્સંગમાં વધારે ભક્તિ કરતા રહીએ. આજે પ્રતિસાદમાં પહેલું નામ છે દક્ષાબેન. દક્ષાબેન, આવો અને તમારું ભજન સંભળાવો. રામ કબીર. રામ કબીર, સર્વે સંતો ભક્તોને રામ કબીર, હિત કૃપાને રામ કબીર, સ્વામી પરિવારને રામ કબીર. હું ગરબાની બુકમાંથી ગરબો ગાઉં છું, 274 પાન નંબર. ઓ વાસલડી વેર ન થઈ લાગી રે વ્રજની નારને, સુસોર કરે જાતલડી તારી, તું જોને વિચારીને રે, તું જંગલ કાષ્ટ તનો કટકો, રંગ રસીએ દીધો રંગ ચટકે, અલી તે પર આવડો સોલટકો. વાસલડી વેર ન થઈ લાગી રે વજની નારને, તુને કાનવર કર્મ રાખે, તું અધર્તનો રસ નિત ચાખે, તું અમને દુખડા બહુ દાખે. ઓ વાસલડી વેર ન થઈ લાગી રે વ્રજની નારને, તું મોહન ના મુખ પર માલે, તુજ વિના નાથને નવ ચાલે, તું સોકલડી થઈ અમને બહુ સાલે. વાસલડી વેર ન થઈ લાગી રે વ્રજની નારને, તુને હરિએ હાથ ગહી લીધી, સૌ કોમાં શિરોમણી કીધી, સનમુખથી નવમુખે અલગી. ઓ વાસલડી વેર ન થઈ લાગી રે વ્રજની નારને, હું તુજને એવી નવ જાણતી, નહીં તો તુજ પર મેર નયાનતી, તારા ડાળા મૂળ સહિત તાનતી. હો વાસલડી વેર ન થઈ લાગી રે વ્રજની નારને,
દયા પ્રીત મને પૂરન પ્યારી, તુને અલગી ન મૂકે ન્યારી. તારો ભેદ ગુણ દિશે ભારી, ઓ વાસલડી વેર ન થઈ લાગી રે વ્રજને નારને. રામ કબીર. રામ કબીર. દક્ષાબેને ગોપીઓની વ્યથા વ્યક્ત કરી છે. વાંસલડી વેરણ થઈને રહી વ્રજની નારને માટે. હરિના વિરહનું કારણ વાંસળી બની એવું એમને લાગે છે, અને એ રીતે ગોપીઓ એમના મનની વિહવરતા આપણને વ્યક્ત કરીને જણાવે છે. સરસ દક્ષાબેન. અને આજ આપણી કીર્તન ભક્તિ માણતા રહીએ. હવે વિનોદભાઈ, શકુંતલાબેન કે વિનોદભાઈ, આવો. રામ કબીર. સદગુરુ શ્રી જીવનજી મહારાજ ને રામ કબીર. હેત કૃપા ને રામ કબીર. સબ સંતો ભક્તો ને પ્રભાતના રામ કબીર. એક ભજન બોલું છું. જગમગતા તારલાનું મંદિર હોજો, એમાં મારા સીતારામની પ્રતિમા જો હોય જો. અમે અમારા સીતારામને ગુલાબથી સજાવીશું, ગુલાબ નહીં મળે તો અમે મોગરાથી સજાવીશું. મોગરાથી સુંદર ડમરો હોય જો, એમાં મારા સીતારામની પ્રતિમા જો હોય જો. અમે અમારા રાધે શ્યામને હીરાથી મળાવીશું, હીરા નહીં મળે તો અમે સોનાથી મળાવીશું. સોનાથી સુંદર રૂપલું હોય જો, એમાં મારા સીતારામની પ્રતિમા જો હોય જો. અમે અમારા સીતારામને મંદિરમાં પધરાવીશું, અમે અમારા સીતારામને મંદિરમાં પધરાવીશું. મંદિર નહીં મળે તો અમે બાજટ પર બેસાડીશું, બાજટથી સુંદર રુદિયું હોય જો, એમાં મારા સીતારામની પ્રતિમા જો હોય જો. બાજટથી સુંદર રુદિયું હોય જો, એમાં મારા સીતારામની પ્રતિમા જો હોય જો. જગમગતા તારલાનું મંદિર હોજો, એમાં મારા સીતારામની પ્રતિમા જો હોય જો. એમાં મારા સીતારામની પ્રતિમા જો હોય જો. રામ કબીર. રામ કબીર. ઝગમગતા તારલાનું મંદિર, ફૂલો જેવા કે મોગરો, ગુલાબ, ડમરો, જાત જાતના ફૂલોથી શણગાર કરીએ. એમાં દરેક વખતે હર પળ આપણે ફક્ત સીતારામની પ્રતિમા હોય એને જ શોધતા રહીએ, એને જ આપણા મન મંદિરમાં પધરાવીએ, જાત જાતના શણગાર કરતા રહીએ. એવી એ આ વૈષ્ણવ ભક્તિ, અને એ જ ખરી આપણી પરંપરા છે. સરસ શકુંતલાબેન. હવે દિવાળીબા, આવો દિવાળીબા, અને તમારું આ ભજન સંભળાવો. રામ કબીર. જીવે ગુરુ પ્રગટ્યા, એટલે આયા પુણ્ય ધામ. રામ કબીર ના મંત્ર આપો, લેવું નિર્મળ નામ. જીવન ગુરુ પ્રગટ્યા,
પાર્વને જગાવ્યા ન જગવ્યા જય જયકાર. ગુરુને પોફીથી બતાવ્યા નંદક વરતે કરું છું પણ નામ જીવનથી પ્રગટિયા. પોસ્તદાસ જયા કરે અરે કાંઠા આગ લડાવી જાઓ. ગદા મંગલ કૃષ્ણ ભેટિયા તત મુલાકાત થાય. જીવન ગુરુ પ્રગટ થયા બગાવે ભોજનની ઈચ્છા કરીએ શાકટ અન્ન લેવાય. જીવન વચન ઈચ્છા જાય ગુરુ ગુરુ ચરણ લાગુ પાય. જીવન જીવ કર જોડી ભક્તો બોલ્યા દલા મંગળ દાસ. કોષ્ટ જીવનને હૃદય ધરો પહોંચે નળની આશ. જીવન જીવ સદા મંગળ કૃષ્ણને ચાલ્યા પુણ્યદ ધામ. માલા તુલસી તિલક લે લાટકડા દીધું રામ કબીરનો નામ. જીવન જીવ જીવન ચરણમાં દંતવત કર્યા અને મળ્યા સતગુરુ શામ. નામ રસ પીધો જે પીવડાવજો લેજો રામ કબીરનો નામ. જીવન જીવ કોષ્ટ કાઠ ઉપદેશીઓ અનુગવચનને પોચો ધન. દુઃખ દરિદ્ર પતી જાય કોઈએ ના ધન ગુરુનો માર્ગ. જીવન જીવ શાખા વધતી જાય ધરો 500 કહેવાય. મહિમા ભગતો ન જાય ગોકુળ ગુરુને લાગો પાય. જીવન જીવ ધનાવા ભોજન ઈચ્છા કરી શાકટ અન્ન લેવા. જીવરાજ કી જય. સરસ દિવાળી બા, તમારી તળપદી ભાષા અને લેકો એ સાંભળતા જ મન ખરેખર પ્રફુલ્લિત થઈ જાય. જીવનજી મહારાજનું પુણ્યાત ધામ અને એમને આપેલું રામ કબીરનું નામ, આપણા સદગુરુની એ એમણે જે લીલાઓ હતી તેને યાદ કરતા અને એક ભક્તિનું ઉદાહરણ આપતા આપણને ઘણું બધું સમજાવી જાય છે. સરસ. હવે હરિભાઈ ત્યાંથી શાંતાબેન કે જે હોય એ આવો. રામ કબીર. રામ કબીર સદગુરુ શ્રી જીવનજી મહારાજના રામ કબીર, હેત કૃપાને રામ કબીર, ગુરુ પરિવારને રામ કબીર, સૌ સંતો ભક્તોને પ્રભાતના રામ કબીર. હવે રામ પ્રભુનો જન્મ ઉત્સવ આવી રહ્યો છે, જેથી ઉદા ધર્મ ભજન સાગરમાં પાન નંબર 372 માંથી લઈએ. દેખ્યો શ્રી રામજી કો રૂપ, જનક રાજા મોહી રહ્યા. દેખ્યો શ્રી રામજી કો રૂપ, જનક રાજા મોહી રહ્યા. राजा पूछे सुनो ऋषि राय, ए दो कुंवर कहाँ के वासी, कौन नगरी में जन्म लियो है, कौन नगरी में जन्म लियो है, कहो ने कहाँ के वासी, जनक राजा मोही रहा. राजा दशरथ घेर जन्म लियो है, पूरन ब्रह्म अविनाशी, देश देश के राजा बैठे, देश देश के राजा बैठे,
और दुनिया बहु आई, जनक राजा मोही रहा। ब्रह्मा बैठे महादेव बैठे, धनुष उठायो क्यों ना जाई। श्री रघुनाथे धनुष उठायो, श्री रघुनाथे धनुष उठायो। सभा सभी मूर्छाई, जनक राजा मोही रहा। गोरी गोरी मैया मृगलोचनी, उन पर डाली वरमाला। जनक राजा मोही रहा। धन दशरथ कौशल्या माता, धन दशरथ कौशल्या माता। जिन्हें हरि गोद खिलाया, तुलसीदास प्रभु रूप निहारो। तुलसीदास प्रभु रूप निहारो। हर की नर की जस गाया, जनक राजा मोही रहा। देखो देखो श्री राम जी को रूप, जनक राजा मोही रहा। सदगुरु श्री जीवन जी महाराज ने राम कबीर। રામ કબીર. રામનવમીની ઉજવણી ચાલુ થઈ ગઈ. બુધવારે બધે જ રામની ભક્તિની છોડો ઉડશે. સીતા સ્વયંવરને ખૂબ જ પ્રેમથી સંતાબેને ગાયું. તુલસીદાસના આ કીર્તનને આપણે સરસ માણ્યું છે અને એ આપણી આ કીર્તન ભક્તિ ઉજાડતા રહીએ. હવે માઇક મહેન્દ્રભાઈ આવો અને તમારું ભજન સંભળાવો. રામ કબીર. બોલો સદગુરુ શ્રી જીવનજી મહારાજ ને રામ કબીર, અધ્યારુજી મહારાજ ને રામ કબીર, પદ્મનાભ ભગવાન ને રામ કબીર, કબીર સાહેબ ને રામ કબીર, સ્વામી પરિવાર ને રામ કબીર. રામાયણનો ઉત્સવ, રામ જન્મની તૈયારીઓ ચાલે છે. ધ્રુવભાઈ કહે છે તે પ્રમાણે આજે શ્રી રામચરિત માનસમાંથી રામ જન્મ અવતર પહેલાના જે વર્ણન છે તેનો થોડીક ઝાંખી હું કરાવડાવીશ. જાની સુભય સુર ભૂમિ મુનિ બચન સમેત સને, ગગન ગીરા ગંભીર ભઈ હરની શોક સંદે. હે રામા હરની શોક સંદે. ચોપાઈ છે જની ડર મુનિસ. એનો અર્થ કહું છું. એ દેવતા અને પૃથ્વીને ભયભીત જાણીને અને એમના સ્નેહયુક્ત વચન સાંભળી શોક અને સંશયને હરનારી ગંભીર આકાશવાણી થઈ. જની ડર પાહો મુનિ સુદ સુરેસા, તુમ હી લાગી દર ગૌના બેસા. અસંગ સહિત માનુજય અવતારા, લેહા હું દીન કર બંસ ઉદાસા. હે મુનિ, સિદ્ધ અને દેવતાઓના સ્વામીઓ, ડરો નહીં.
તમારા માટે હું મનુષ્યનું રૂપ ધારણ કરીશ અને ઉદાર પવિત્ર સૂર્યવંશમાં અંશો સહિત મનુષ્યનો અવતાર લઈશ. કશ્યપ દીતિ મહાતપ કીન્હા તીનઃ કહું મેં પૂરબ બર દીન્હા તે દશરથ કૌશલ્યા રૂપા કૌશલપુરી પ્રગટ નર ભૂપા. કશ્યપ અને આદિત્યએ ઘણું ભારે તપ કર્યું હતું. હું અગાઉ જ એમને વર આપી ચૂક્યો છું. તેઓ જ દશરથ અને કૌશલ્યાના રૂપમાં મનુષ્યના રાજા થઈને શ્રી અયોધ્યાપુરીમાં પ્રગટ થયા છે. તીર્ણગી મેં ગૃહ અવરિત જાઈ તિલક સોચ રહી ભાઈ નારદ બચન સત્ય સબ કરહું પરમ ભક્તિ સામેત અવતરી હું. તેમના ઘરે જઈને હું રઘુકુળમાં શ્રેષ્ઠ 4 ભાઈઓના રૂપે અવતરણ કરીશ. નારદના સર્વ વચનોને હું સત્ય કરીશ અને પોતાની પરાશક્તિ સહિત અવતાર લઈશ. હરઘુ સકલ ભૂમિ ગુરુ આઈ નિર્ભય દોહું દેવ સમુદાય ગગન બ્રહ્માની સુની કાના તુરત ફિરે સુરહૃદય જુડાના. હે પૃથ્વીનો બધો ભાર હું હરી લઈશ. હે દેવવૃંદ, તમે નિર્ભય થઈ જાઓ. આકાશમાં બ્રહ્મ ભગવાનની વાણીને સાંભળી દેવતા તરત પાછા ફર્યા અને તેમનું હૃદય શીતલ થઈ ગયું. આપણે સમયના અભાવે બહુ આગળ ન લેતા મને રામ રામ ભજવા દો, મન સીતારામ સીતારામ ભજવા દો, મને અયોધ્યા નગરીમાં જાવા દો, મને રામ રામ ભજવા દો, મન જીવન જી રટવા દો, મને રામ કબીર બોલવા દો, મને પુણ્યાદ ધામમાં જાવા દો, હે મને રામ રામ રટવા દો. બોલો સદગુરુ શ્રી જીવનજી મહારાજ ને રામ કબીર. રામચંદ્ર ભગવાન કી જય. રામ દરબાર ને રામ કબીર. સરસ. મહેન્દ્રભાઈ આપણને રામાયણના દોહાના રાગમાં સરસ સંગીતમય બનાવતું આ ગાન આપણને આ પરમ ભક્તે આપણને સંભળાયું. અને ખરેખર આપણા ઉદા ભક્તો આ જ રીતે સદગુરુની બતાવેલી ભક્તિને માનતા રહીએ. મન રામ રામ ભજવા દો, સીતારામ ભજવા દો, મને જીવનજી રટવા દો, રામ કબીર બોલવા દો. ખરેખર આજ આપણી પરમ ભક્તિ છે અને એ જ આપણે અત્યારે માણી રહ્યા છીએ. હવે રામજી મોટા, ભજી લે રામજી સંગાતી. આવો રામજી મોટા અને તમારું ગીત સંભળાવો રામ કબીર. श्री धाम पुण्याद सदगुरु अनंत श्री विभूषित महाराज श्री
જીવનજી મહારાજના ચરણ કમળમાં સાદર સફળ રામ કબીર, રામદેવ કબીર સાહેબના ચરણ કમળમાં સાદર સફળ રામ કબીર, પદ્મનાભજી ભગવાનના ચરણ કમળમાં સાદર સફળ રામ કબીર, અધ્યારુજી મહારાજના ચરણ કમળમાં સાદર સફળ રામ કબીર, હિતકૃપા રામ કબીર, સર્વે સંતો સદગુરુઓ મહારાજોના ચરણ કમળમાં સાદર સફળ રામ કબીર, સર્વે ભક્તોને પ્રેમપૂર્વક રામ કબીર. આપણે સર્વે ભક્તો અત્યારે બધું કહી ગયા. સદગુરુના શબ્દો, સદગુરુના આનંદશ્રી મહારાજોના શબ્દો વારંવાર આપણને કહીને આપણને જાગૃત કરે છે. એ માટે આપણે જાગૃત થઈએ અને આપણને સદગુરુએ મનુષ્ય જીવન આપ્યું છે એને આપણે સાર્થક કરવા માટે કટિબદ્ધ થઈએ તો જ આપણે સાચી ભક્તિ ગણાશે. અનન્ય ભક્તિ, ચાર પદાર્થ, સંતની સંગત, તિલક તુલસી, સંતની સંગત ને રામ નામ, ચાર પદાર્થ આપ્યા છે એને ગ્રહણ કરીએ. અને આપણે જ્યારે સદગુરુ જીવનજી મહારાજ સ્વધામ પધારવાના હતા ત્યારે ભક્તોએ કહ્યું કે મહારાજ કંઈ કહો, તો મહારાજ સદગુરુ જીવનજી મહારાજ કહે છે કે કહેના થા સો કહ દિયા, कहना था सो कह दिया, अब कहा कहूँ समझाय, સંત સેવા કરો જીવના, રઘુપતિ હોય સહાય. એટલે આપણે સંતોની સંગત કરીને આપણે બધા ભક્તો પરસ્પર સમજીએ અને સાચા વૈષ્ણવ બનીને ભક્તિ કરીએ. પ્રેમ રક્ષાના ભક્તિ કરીશું તો જ આપણે સાચા વૈષ્ણવ કરાવીશું અને સાચા ભક્ત ગણીશું. એટલા માટે કહ્યું છે કે સંતોનો સંગ સદા આપજો રે પ્રભુ, માગું છું એટલું. સંતોનો સંગ સદા આપજો રે પ્રભુ, માગું છું એટલું. અવિદ્યાના મૂળ કાપજો રે પ્રભુ, માગું છું એટલું. ભક્તિનું ભાન બધું સંતો કરાવશે, મુક્તિનો માર્ગ સાચો સંતો બતાવશે. જ્ઞાન દીપક પ્રગટાવજો રે પ્રભુ, માગું છું એટલું. આનંદ અનેર આવે સંતો સંગમાં, જોજો ફસાત નહીં માયાના ફંદમાં. તમારો પ્રેમ ઉભરાવજો રે પ્રભુ, માગો છું એટલું. સંતોનો સંગ સદા આપજો રે પ્રભુ, માગું છું એટલું. કલ્પવૃક્ષ જેવી છે સંતોની છાયા, લાખો તીરથ જેના ચરણે સમાયા. એવાના દાસ બનાવજો રે પ્રભુ, માગો છું એટલું. ક્ષણિક સુખ બધા દિશે સંસારમાં, સંતની સંપત્તિ દિશે ચાર દિનમાં. તમારું ધ્યાન ધરાવજો રે પ્રભુ, માગું છું એટલું. અંતરની ઈચ્છા છે જીવનમાં એકવાર, સત્સંગનો રંગ ચડે જીવનમાં એકવાર. સાચું સ્વરૂપ ઓળખાવજો રે પ્રભુ, માગો છું એટલું. સંતોનો સંગ સદા આપજો રે પ્રભુ, માગો છું એટલું. અવિદ્યાના મૂળ કાપજો રે પ્રભુ, માગો છું એટલું. સરે ભક્તોને પ્રેમ બોલો રામ કબીર. રામ કબીર મોટા વજીલે રામજી સંગાતી. આપણને સદગુરુના શબ્દો વાગોળવા અને સાચા વૈષ્ણવ બનવા હંમેશા આપણને સાચો રસ્તો બતાવે છે. એ આ રામજી મોટાનું કીર્તન
સંતોનો સંગ સદા આપજો, તમારું ધ્યાન કરાવજો અને સત્સંગનો સંગ સદા સત્સંગત કરતા રહીએ એના ઉપર ભાર મૂકે છે. શ્વાસે શ્વાસે નામ સ્મરણ કરતા રહીએ. ખરેખર સરસ રામજી મોટા, તમે આપણને હંમેશની માફક દોરવણી આપતા રહેજો અને આજ અમારી મૂડી છે રામ કબીર. હવે સતીશભાઈ આવો ભાઈ. રામ કબીર. રામ કબીર. સૌ ગુરુજનોને અને સંતોને રામ કબીર. આપ સૌ ભક્તજનોને રામ કબીર. આજનું ભજન સંત તુલસીદાસજીનું ભજન છે, વિનય પત્રિકામાંથી લીધેલું છે. જાઉં કહા તજી ચરણ તુમ્હારે, जाऊं कहाँ तजी चरण तुम्हारे, काको नाम पतित पावन जग, काको नाम पतित पावन जग, कही अति दीन प्यारे, कही अति दीन प्यारे, जाऊं कहाँ जी चरण तुम्हारे, जाऊं कहाँ तजी चरण तुम्हारे, कौन देव बराई विरध हित, कौन देव बराई विरध हित, हटि हटि अधम उचारे, खग मृग व्याध पशान विरथ जड़, खग मृग बाघ पशान बिरग जड़, जवन कवन सुरतारे, जाऊं कहाँ तजी चरण तुम्हारे, जाऊं कहाँ तजी चरण तुम्हारे, देव दनुज मुनि नाग मनुज सब, देव दनुज मुनि नाग मनुज सब, माया के विषधारे, तिनके हाथ दास तुलसी प्रभु, तिनके हाथ दास तुलसी प्रभु, कहाँ अपनों को हारे, जाऊं कहाँ तजी चरण तुम्हारे, काको नाम पतित पावन जग, काको नाम पतित पावन जग, कही अति दीन प्यारे, जाऊं कहाँ तजी चरण तुम्हारे, चरण तुम्हारे, चरण तुम्हारे। राम कबीर सदगुरु देव की जय।
રામ કબીર. સતીશભાઈએ આપણને હંમેશની જેમ એક સરસ સંત તુલસીદાસનું જે ભજન વિનય પત્રિકામાંથી લીધેલું અને તે પણ શાસ્ત્રીય રાગમાં સરસ આપણને જે જનરલી આપણને નથી સાંભળવા મળતું. જાઉં કહા તજી ચરણ તુમારે, કાકુ નામ પતિત પાવન. દેવો મનુષ્ય નાગ સમગ્ર પ્રકૃતિ માયામાં ઉલઝાયેલી છે, ભ્રમિત થયેલી છે. અને આ આપણને ચેતવતું, આપણને જ્ઞાન આપતું આ ભજન સરસ રીતે આપણે માણ્યું. હવે શકુંતલાબેન આવો. રામ કબીર. રામ કબીર. સદગુરુ જીવનજી મહારાજ ના રામ કબીર. હેત કૃપાને રામ કબીર. હું ગરબાની ચોપડીમાંથી ગરબો ગમ છું. હમણાં દક્ષાબેને વ્રજનારીએ વાંસળીના વિશે બધું કીધું. હવે વાંસળડી વ્રજનારીને કે છે એ ગરબો છે. ઓ વ્રજનારી શા માટે તું અમને આડ ચડાવે, પુણ્ય પૂર્વતના તેથી પાતળિયા અમને લાડ લડાવે. મેં પૂરન તપસાદ્યા વનમાં, મેં ટાળ તડકા બેઠ્યા તનમાં, ત્યારે મોહને મેરાની મનમાં વ્રજનારી શા માટે તું અમને આડ ચડાવે. હું 4 માસ મેઘ ખામંતી, ઘણી મેઘ જડીઓ શરીરે સહેતી, સુખ દુઃખ દિલમાં કય નવ લેતી. વ્રજનારી શા માટે તું અમને આડ ચડાવે, મારે અંગે તે વાઢ વડાવિયા, વળી સંગાડી ચડાવ્યો, તે ઉપર છેદ પડાવ્યો. ઓ વ્રજનારી શા માટે તું અમને આડ ચડાવે. ત્યારે હરિએ હાથ કરી લીધી, સૌ માસી રોમણી કીધી, દેહર પિયદર અંગે લીધી. ઓ વ્રજનારી શા માટે તું અમને આડ ચડાવે, માટે દયા પ્રીતમને છુપ્યારી, નિત્ય મુખડે રમાડે મોરારી, મારો ભેદ ગણો દિશે ભારી. ઓ વ્રજનારી શા માટે તું અમને આડ ચડાવે. राम जरू के बैठ कर सबका मुजरा ले, जैसी जिनकी चाकरी वैसा उनको दे. बोलो सदगुरु जीवन जी महाराज ने राम कबीर. સરસ ભજન. અને તે વાંસળી ગોપીને જવાબ આપે છે. એટલે કે વાંસળીનું પોતાની એને પોતાને જે આ વ્યથા આપે છે તે જ દર્શાવે છે. ઓ વ્રજનારી શા માટે તું અમને આડ ચડાવે. વાંસળી એ તો એનો ભેદ ઘણો ભારી છે. રામ જરૂર કે બેઠ કે આ એક શબ્દ સમજવા જઈએ તો આપણી
જીવનજી મહારાજની આ ઉદાપત પ્રણાલી અને એની ભક્તિ પ્રથાને ખરેખર આપણે જેટલું ઊંડા ઉતરીશું, જેટલા સમજીશું, એટલું વધારે આપણને જ્ઞાન પ્રાપ્ત થશે. આપણી રામકબીર પરંપરા અને કબીર વિચારધારામાં આપણે હંમેશા સદગુરુની વાણીને સમજવા એના ઉપર ભાર મૂકેલો છે. ગુરુની વાણી સમજાય અને ગુરુના માધ્યમથી અંતે હરિનું દર્શન થાય છે. જ્ઞાનીજી એટલે જ કહ્યું છે કે સદગુરુ એસા ચાહીએ માયા મોહ ઉદાસ. જેનો આત્મા જાગૃત થયો છે તે ખરા સંત છે, તે જ ખરા વૈષ્ણવજન. સદગુરુ શ્રી જીવનજી મહારાજની વાણી, જેના કારણે આપણે ઉચ્ચ કોટીના વૈષ્ણવ બન્યા, ઉદા ભક્ત કહેવાયા. એમના સત્ય વચનો, એમને આપેલું બાનું લજવાય નહીં, તે આપણે જોવાનું છે. અનહદ શબ્દ સહજ ધુની ઉપજે, ચરણ કમલ નિજ વાસા, શ્રી ગુરુને પાયે લાગો. પ્રથમ પહેલું શ્રી ગુરુને પાયે. અને આજ આપણા સદગુરુની ભક્તિને માણતા રહીએ અને હરરોજ આ આપણી ભક્તિને સાર્થક કરતા રહીએ. તો આજના સત્સંગને અહીંયા વિરામ આપીએ. સાંજે સંધ્યા આરતીમાં જોડાજો. હરિગુણ ગાવા, હરિરસ પીવા આવે તેને લાવજો. અને ફરીથી આવતીકાલે સવારે પ્રભાતના સત્સંગમાં મળીશું. ત્યાં સુધી સર્વે ભક્તોને, સંતોને પ્રેમપૂર્વક રામ કબીર. સર્વે સંતોને રામ ભક્તોને સર્વે રામ કબીર. રામ કબીર. રામ કબીર, રામ કબીર, રામ કબીર.